અમરેલી મુકામે કે પારેખ અને કોમર્સ કોલેજ ખાતે વિભાવરીબેન દવેની અધ્યક્ષતામાં અને ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. રોજગાર ભરતી મેળાના અનુસંધાને મોટી સંખ્યામાં યુવા મિત્રોએ ઉપસ્થિત રહી સ્કિલ ઇન્ડિયાને ડેવલપ કરવાના અનુસંધાને વાત રજૂ કરવામાં આવેલી હતી. અનેક યુવા મિત્રોને તત્કાલ ધોરણે સ્થળ ઉપર જ નોકરી એનાયત કરવામાં આવેલી હતી. રાજ્યવ્યાપી રોજગાર ભરતી મેળા પખવાડિયા અન્વયે અમરેલી જિલ્લા કક્ષાનો રોજગાર અને ભરતી એપ્રેન્ટિસ ભરતી મેળો રાજ્યકક્ષાના મહિલા અને બાળ કલ્યાણ શિક્ષણ અને યાત્રાધામના મંત્રી વિભાવરીબેન દવેના અધ્યક્ષ સ્થાને સાંસદ નારણભાઈ કાછડિયાની ઉપસ્થિતિમાં આયોજિત કરવામાં આવેલો હતો. મંત્રી શ્રી વિભાવરીબેન દવેએ જોબ ફેરમાં તાલીમાર્થી યુવાનોને પ્રોત્સાહિત કરેલા હતા અને પ્રેરણા આપતા જણાવેલું હતું કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ રોજગારીને ખૂબ પ્રાધાન્ય આપેલું છે. રોજગાર વિભાગ દ્વારા છેલ્લા કેટલાક સમયથી રોજગારીની વધુ તકો ઉપલબ્ધ કરાવવામાં આવે છે. ઉમેદવારોને રોજગારીની સાથે સાથે ઉચ્ચ અભ્યાસ માટે વિદેશમાં જવા માટે માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવે છે. ઉપસ્થિત રહેલા તમામ રોજગાર વાંચુ યુવક યુવતીઓને સંબોધતા તેમણે જણાવેલું હતું કે રાજ્ય સરકાર તો રોજગારીની ભરપૂર તકો આપી રહ્યું છે, પણ દરેક ઉમેદવારે ઉચ્ચ લાયકાતની સાથે સાથે કૌશલ્ય પણ કેળવવું જોઈએ. જો ઉમેદવારમાં કાર્ય કરવાનું કૌશલ્ય અને પૂરતી મહેનત હશે તો ખાનગી કંપનીઓમાં તેમજ સરકારી ક્ષેત્રે સારી કારકિર્દી ઘડી શકાય તેમ છે. આ તકે મંત્રીશ્રીએ આઈટીઆઈ કોલેજની મુલાકાત લઈ અલગ અલગ કોર્સ અને કામગીરી અંગેની માહિતી મેળવેલી હતી. આ કાર્યક્રમમાં જન્મદિનને સંબોધતા સાંસદ નારણભાઈ કાછડિયાએ જણાવેલું હતું કે રોજગારોને રોજગારી મળે એ માટે રોજગાર કચેરી દ્વારા પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે છે. આ જોબ ફેર અંતર્ગત એક જ છત નીચે વિદ્યાર્થીઓને પોતાની સ્કિલ્સ મુજબની નોકરી મેળવવામાં ઉપયોગી બને છે. વધુમાં એમણે જણાવેલું હતું કે આજે એક યુવાનને રોજગારી મળવાથી એના કુટુંબનું જીવનધોરણ ઊંચું આવે છે અને બીજાને પણ પ્રેરણા આપે છે. આમ રાજ્ય સરકારે આવા ઉમદા કાર્યને પ્રોત્સાહન આપી દરેક યુવાનને રોજગારી આપવાનું બીડું ઝડપેલું છે. ઉપસ્થિત રહેલા તમામ રોજગાર વાંચુ યુવક યુવતીઓને સંબોધતા તેમણે જણાવેલું હતું કે દરેક વ્યક્તિઓમાં વિશેષ કૌશલ્ય અને ખાસિયત હોય છે. જો એનો યોગ્ય ઉપયોગ યોગ્ય જગ્યાએ પૂરતા પ્રમાણમાં કરવામાં આવે તો જીવનમાં ખૂબ ફાયદાકારક નીવડે છે અને સારી કારકિર્દી ઘડવામાં મદદરૂપ થાય છે. આ કાર્યક્રમમાં મંત્રીશ્રી તથા ઉપસ્થિત તમામ મહાનુભાવો દ્વારા 12 જેટલા યુવકોને એપ્રેન્ટિસ પત્રનું વિતરણ કરવામાં આવેલું હતું. આ તકે રોજગાર અધિકારી સીજે દવેએ પ્રસંગોપાત સ્વાગત પ્રવચન કરેલું હતું, જ્યારે આભારવિધિ આઈટીએના પ્રિન્સિપાલ હિતેશભાઈ દવેએ કરેલી હતી. ઉલ્લેખનીય છે કે ભરતી મેળામાં રાજ્યના વિવિધ શહેરોમાંથી 11 જેટલી નોકરીદાતા કંપનીઓ હાજર રહેલી હતી, જેમાં સ્પાયર જોબ્સ, કોસ્મોસ, દિવ્ય ભાસ્કર, એલઆઈસી, ટેક મહિન્દ્રા, મારુતિ સુઝુકી વગેરે જેવી કંપનીઓના મેનેજર્સ ઉપસ્થિત રહેલા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર આયુષ ઓક, ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી પીએમ ડોબરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ હિરેન હિરપરા, જિલ્લા ભાજપ મહામંત્રી કૌશિક વેકરિયા, પ્રાંત અધિકારી ઓઝા સહિતના તમામ અધિકારી અને કર્મચારીઓ તથા રોજગાર વાંચુઓ, તાલીમાર્થીઓ, વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા. શ્રી દ્વારા પ્રસ્તુત કરવામાં આવી તો આવો હવે એપ્રેન્ટિસશીપ શ્રીના વરદસ્તે અને માન્ય સાંસદ શ્રીના વરદસ્તે તેઓ પોતાના પ્રમાણપત્રો સ્વીકારી રહ્યા છે. ચુડાસમા અશ્વેશભાઈ મિકેનિકલ ડીઝલ નર્મદા સિમેન્ટમાં તેઓ એનું પ્રમાણપત્ર છેનું પ્રમાણપત્ર છેનું પ્રમાણપત્ર છેનું પ્રમાણપત્ર છે તેઓ સ્વીકારી રહ્યા છે. ચાવડા પ્રતિક અને ત્યાં માટે આપણે સૌ સાથે મળી આગળ વધીએ એટલી જ વાત કરી છે. અસ્તુ વંદે માતરમ, ભાર માતાજી જય. કુકુબ આભાર માનનીય શ્રી નંદ. આઈટીઆઈ ના આચાર્ય શ્રી એમએમ એમએસ પટેલ સાહેબને વિભાગ દ્વારા ગુજરાત સરકાર પ્રેરિત કરેલી છે. ભાવનગર હું જિલ્લા પંચાયતના ભાવનગરમાં ચેરમેન હતો, બેન મેયર હતા. આ રોજગાર કચેરી મેળાની અંદર માત્ર અને માત્ર સંસ્થાએ આપેલી કૌશલ્ય તાલીમ એ પૂરતી નથી, પણ આપણે જે કોઈ કંપનીની અંદર કામ કરતા હશું તેમાં પણ આપણે દિલથી અને લગનથી જો કામ કરશું ને તો જ આપણને એમનું વળતર મળશે અને કંપની કઈ કાગળ વધશે તો જ આપણો રાજ્યમાં અને રાજ્યનો વિકાસ થવાનો છે. ત્યારે શહેર ભાજપ મહામંત્રી જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી નીતેશભાઈ, આપણે સરકાર દ્વારા ઉદ્યોગ અને ખાણ ખનીજ હોય તો માટેની યોજના હોય કે પછી માનવ કલ્યાણની યોજનાઓ હોય, પદાધિકારીશ્રીઓ આ મેળાને સફળ બનાવવા એપ્રેન્ટિસ એન્ગેજમેન્ટ અને રોજગાર મારા ઘર ગામ નગર
અને કરવા દઈશ નહીં. અને હું મારા ઘર, કામકાજના પરિસરને સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત બનાવવા સ્વચ્છતા તરફ લેવાયેલું. અહીંયા ઉપસ્થિત નરેન્દ્રભાઈના શાસનમાં આવ્યા પછી ભારતીય જનતા પાર્ટીનું શાસન આજે વિજયભાઈ રૂપાણીના નેતૃત્વમાં ચાલે છે. એમાં સૌથી વધારે પ્રાધાન્ય આપવામાં બે ત્રણ જે મુદ્દાઓ છે એમાં યુવાઓને રોજગારી આપવાનો મુદ્દો ખૂબ મહત્વનો છે. ગુજરાતની અંદર 48 જેટલી રોજગાર કચેરીઓ છે અને એ કચેરીઓ દ્વારા રોજગાર લક્ષી માર્ગદર્શન આપવામાં આવે છે, નોંધણી કરવામાં આવે છે, ખાલી જગ્યા હોય એની સામે ઉમેદવારોની ભલામણ કરવામાં આવે છે અને કાઉન્સેલિંગ પણ કરવામાં આવે છે. આવી વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા યુવાઓને રોજગાર આપવાની કામગીરી કરવામાં આવે છે. મને આનંદ એ બાબતનો છે કે માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ રોજગારી માટેનું માર્ગદર્શન આ રોજગાર કેન્દ્રો દ્વારા પૂરું પાડવામાં આવે છે. મને યાદ છે કે અમદાવાદની અંદર આ તો ભાઈઓ બહેનોનો સહયોગ કે બેકારોની ફોજ ઊભી કરવાની વાત કરે, પરંતુ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી એપ્રેન્ટિસશિપ યોજના એટલે કે નોકરીદાતા એને નોકરી આપે અને એની બાકીની રકમ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે, એટલે કે 4,000 કે નોકરીદાતા 5,000 રૂપિયા આપતા હોય અથવા તો 9,000 હોય 5,000 નોકરીદાતા આપે અને બાકીની રકમ 4,000 રૂપિયા સુધીની રકમ એ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે એવા મુખ્યમંત્રી એપ્રેન્ટિસશિપ યોજનાની અંદર 2018-19 માં 1,069 યુવાનોને નોકરી આપવામાં આવેલી અને ચાલુ વર્ષ એટલે 2019-20 ની અંદર 1,292 લોકોને આવી એપ્રેન્ટિસશિપ યોજના દ્વારા નોકરી આપવામાં આવી છે. આજે અહીંયા આગળ જયારે ઉપસ્થિત છીએ તો 2018-19 ની અંદર આ ગત વખતના જે મેળો હતો એમાં 3,704 ઉમેદવારોને વિવિધ નોકરીદાતાઓએ રોજગારીની તક ઊભી કરવામાં આવેલી અને આજે અહીંયા આગળ કારણ કે તમે અહીંયા જે આવો છો ત્યારે તમે નોકરી માટે આવો છો તમારે એસટીની ફ્રી પાસ આપવામાં આવે છે, તો આવા 2,000 ઉમેદવારોને એસટીના ફ્રી પાસ આપી અને અહીંયા આગળ ઉપસ્થિત રહેવાનો મોકો આપવામાં આવ્યો છે. આજે જો કહેવામાં આવે કે 2016-17 થી 3 વર્ષ દરમિયાન રોજગાર લક્ષી રોજગાર કોઈની પ્રાઇવેટ નો કે સરકારે બધું ભારત સરકારે જેનું સર્ટિફિકેશન કરે છે ભારત.